હા, સ્ટેશન વેલા પહોંચી ગયા. હવે ટ્રેન છૂટી નહીં જાય. આ ભાઈ શું દરવાજે જઈને ઊભો છે? પડી જાશે પડી. મારું પર્સ ક્યાં ગયું? અહીંયા જ છે. સ્ટેશન તો નથી આવી ગયું ને? ના ના ના, કોઈ માણસ આવીને બેસી ગયું તો? ના ના, મારે થેલો જ મૂકી દઉં અહીં. આવી અંધારામાં ક્યાં આવીને ઊભી છે વચ્ચોવચ? કોક માર ચેન કાપી જશે તો?